નમસ્તે મિત્રો, હું છું વિનતી દાવડા અને મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સૂર્યના મીન રાશિમાં ગોચર ભ્રમણના 12 રાશિઓ પરત્વેના પ્રભાવ વિશે. 14 માર્ચ 2020ના રોજ સવારે 11:55 કલાકે નવગ્રહોમાં રાજા એવા સૂર્ય મહારાજ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. મીન રાશિના સ્વામી ગુરુ સાથે સૂર્યને મિત્રતા છે. લગભગ 2 મહિના સુધી શત્રુ શનિની મકર અને ત્યારબાદ કુંભ રાશિમાં વિચરણ કર્યા બાદ મિત્રના ઘરમાં સૂર્યદેવનો મુકામ હવે આરામદાયક રહેશે. સૂર્ય એ આરોગ્યનો કારક ગ્રહ છે, જીવનદાતા છે. શત્રુ રાશિ મકર અને કુંભમાં સૂર્યનું ભ્રમણ રોગોને નાથવામાં નિષ્ફળ નીવડે છે, પરંતુ હવે મિત્ર ગુરુની રાશિ મીનમાં સૂર્યનું ભ્રમણ હાલ ચાલી રહેલા કોરોના વાયરસના ઉપદ્રવને નિયંત્રણમાં લાવવામાં થોડું મદદરૂપ બનશે. આમ છતાં મીન જળ રાશિ છે અને સૂર્ય અગ્નિ તત્વ ધરાવતો ગ્રહ છે. પરિસ્થિતિમાં વધુ સુધારો તો જ્યારે 13 એપ્રિલના રોજ સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં પ્રવેશ કરીને બળવાન બનશે ત્યારે થશે. અગ્નિ તત્વ ધરાવતી ઉચ્ચ રાશિ મેષમાં સૂર્યનું ભ્રમણ અને તેના પર ગુરુની દ્રષ્ટિ કોરોના વાયરસના પ્રકોપથી વધુ રાહત અપાવી શકે છે. હાલ મીન રાશિનો સ્વામી ગુરુ પોતાની રાશિ ધનુમાં ભ્રમણ કરી રહ્યો છે. રાશિયાધિપતિ બળવાન હોવાથી મીન રાશિમાં સૂર્યનું ભ્રમણ આપણા સૌ માટે લાભદાયી પુરવાર થઈ શકે છે. જોકે આ સૂર્ય પર મકર રાશિમાં ભ્રમણ કરી રહેલા શનિની દ્રષ્ટિ પડશે, તેમજ ધનુ રાશિમાં ભ્રમણ કરી રહેલા મંગળની દ્રષ્ટિ 22 માર્ચ સુધી સૂર્ય પર રહેશે. સૂર્ય પર મંગળ અને શનિની દ્રષ્ટિનો સંયુક્ત પ્રભાવ થોડી નિરાશા કે હતાશાનો અનુભવ કરાવી શકે છે. આપણે કોઈ ટ્રાફિક સિગ્નલમાં અટવાયેલા હોય અને આપણું વાહન થોડું ગતિ પકડે કે ફરી બ્રેક મારવી પડે, ફરી વાહન થોડું આગળ ગતિ કરે અને ફરી બ્રેક લાગે, આ પ્રકારનો અનુભવ શનિ અને મંગળની સૂર્ય પરની દ્રષ્ટિને લીધે થઈ શકે છે. સૂર્ય મેષ રાશિમાં ઉચ્ચત્વ ધારણ કરે છે અને તેથી મીન રાશિમાં સૂર્ય ઉચ્ચાભિલાષી બની શુભ પરિણામ આપવા સક્ષમ બને છે. જો કે જળ તત્વ ધરાવતી મીન રાશિમાં સૂર્ય પોતાની ઉગ્રતા અને આક્રમકતા થોડા ઘણા અંશે ગુમાવે છે. જ્યોતિષમાં જળ એ લાગણીઓ અને સંવેદનાઓનું પ્રતીક છે. મીન રાશિના સૂર્ય દરમિયાન લાગણી અને સંવેદનાઓ ઉગ્ર અને આક્રમક સ્વરૂપે વ્યક્ત થશે. જે કંઈ નિર્ણયો લેવાય કે ઘટનાઓ ઘટે તે લાગણીમાં દોરવાઈને ઘટે. તર્ક અને વ્યવહારુપણાનો અભાવ રહે. ધ્યાન, યોગ અને અધ્યાત્મમાં પ્રગતિ માટે મીન રાશિનો સૂર્ય ફળદાયી છે. મીન રાશિમાં સૂર્યના પ્રવેશ સાથે જ મીનાર્ક કમૂરતાનો પણ પ્રારંભ થશે. સૂર્ય એક રાશિમાં લગભગ 1 માસ સુધી રહે છે. 13 એપ્રિલ 2020ના રોજ સૂર્ય મીન રાશિમાંથી નીકળીને મેષમાં પ્રવેશ કરશે. એ સાથે જ કમૂરતા પૂરા થશે. કમૂરતા દરમિયાન માંગલિક કાર્યો વર્જ્ય ગણાય છે. જ્યારે સૂર્ય ગુરુની રાશિમાં પ્રવેશ કરે કે ગુરુ સૂર્યની રાશિમાં પ્રવેશ કરે એ સમય સાંસારિક બાબતો માટે પ્રતિકૂળ ગણવામાં આવ્યો છે. આ સમય દરમિયાન ઈશ્વરની ભક્તિ, ભજન, વ્રત અને દાન ધર્મને શ્રેષ્ઠ માનવામાં આવે છે. વર્ષમાં 2 વખત સૂર્ય ગુરુની રાશિના સંપર્કમાં આવે છે. હવે પછી 15 ડિસેમ્બર 2020ના રોજ સૂર્ય ગુરુની ધનુ રાશિમાં આવતા ધનાર્ક કમૂરતાનો સમય માંગલિક કાર્યો માટે વર્જ્ય રહેશે. હાલ આ 1 માસ સુધીનું સૂર્યનું મીન રાશિ ભ્રમણ 12 રાશિઓ તેમજ 12 જન્મ લગ્નને કેવું ફળ આપશે તે હવે જોઈએ. પણ અહીં એક નોંધ લેશો કે આ ફળ સ્થૂળ છે. સૂક્ષ્મ ફળનો આધાર વ્યક્તિગત કુંડળીમાં રહેલા ગ્રહો, દશા મહાદશા, અષ્ટક વર્ગના બિંદુ વગેરે પરિબળો પર રહેલો હોય છે. મેષ રાશિને સૂર્ય 12મા સ્થાનમાંથી ભ્રમણ કરશે. નવી નોકરી મળી શકે કે નોકરી બદલી શકે કે નોકરીને લીધે સ્થળાંતર થઈ શકે છે. સંતાનના આરોગ્ય સંબંધી ચિંતા સતાવી શકે છે. વિદેશ જઈ અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થી મિત્રોને ઉત્તમ તકની પ્રાપ્તિ થાય. શત્રુઓ અને હરીફોના વિરોધમાં વધારો થાય. આમ છતાં તેમનાથી નુકસાન પહોંચવાની સંભાવના નથી. પ્રેમ સંબંધમાં કષ્ટ પડી શકે અને મતભેદ થવાની શક્યતા રહે. કાર્યક્ષેત્રે પડકારોનો સામનો કરવો પડી શકે છે. વૃષભ રાશિને સૂર્ય 11મા સ્થાનમાંથી ભ્રમણ કરશે. સ્થાવર સંપત્તિ કે વાહન વેચવાથી લાભ થઈ શકે છે.
નવા જમીન, મકાન કે વાહનની ખરીદી થઈ શકે છે. માતાનું અને મોટા ભાઈ બહેનોનું આરોગ્ય ચિંતા કરાવી શકે. ઘરથી કે પરિવારજનોથી દૂર જવાનો પ્રસંગ ઉદ્ભવે. ઘરમાં વાતાવરણ તણાવભર્યું રહેવાની સંભાવના રહે. કાર્યક્ષેત્રે ઉપરી અધિકારીઓ તરફથી માન સન્માનની પ્રાપ્તિ થાય. નાણાકીય આવકમાં વૃદ્ધિ થઈ શકે છે. સંતાનના ક્રોધ કે સ્વભાવને લઈને ચિંતા થઈ શકે છે. મિત્રોને લીધે લાભ થવાની શક્યતા રહે. મિથુન રાશિને સૂર્ય 10મ સ્થાનમાંથી ભ્રમણ કરશે. નોકરી વ્યવસાય ક્ષેત્રે વૃદ્ધિ અને વિકાસ થવાની પૂર્ણ સંભાવના છે. ઉપરી અધિકારીઓની પ્રશંસાને પાત્ર બની શકો છો. કાર્યસ્થળે માહિતી અને વિચારોની અભિવ્યક્તિ સુંદર અને યોગ્ય રીતે કરી શકો. પ્રમોશન મળી શકે છે. કામને લીધે પ્રસિદ્ધિ અને માન સન્માનની પ્રાપ્તિ થઈ શકે છે. કામમાં વધુ પડતું ધ્યાન આપવાને લીધે ઘરમાં તણાવનું વાતાવરણ રહેવાની સંભાવના રહે. કાર્યને લીધે નાની મોટી યાત્રાઓ થઈ શકે છે. નાના ભાઈ બહેનોનું આરોગ્ય ચિંતા કરાવી શકે છે. કર્ક રાશિને સૂર્ય 9મ સ્થાનમાંથી ભ્રમણ કરશે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળી રહે. ધનલાભ થવાની શક્યતા રહે. સામાજિક માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધે અને તીર્થયાત્રાઓ પણ થઈ શકે છે. પિતાના સહયોગની પ્રાપ્તિ થાય. ઉચ્ચ અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થી મિત્રો માટે આ સમય શ્રેષ્ઠ રહે. લાંબા અંતરની યાત્રા કે વિદેશ યાત્રા પણ થઈ શકે છે. નાના ભાઈ બહેનોને કષ્ટ પડવાની સંભાવના છે. કુટુંબમાં ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણ રહે. સિંહ રાશિને સૂર્ય 8મા સ્થાનમાંથી ભ્રમણ કરશે. આરોગ્ય સંબંધી મુશ્કેલી પડી શકે છે. આંખ અને હાડકાને લગતી બીમારીથી સાવધાન રહેવું. નાણાકીય ખર્ચમાં વધારો થવાની સંભાવના છે. કાર્યક્ષેત્રે માન સન્માન અને ઉપરી અધિકારીઓના સહયોગની ઉણપ રહે. વિવાદોથી બચવું અને સંયમથી કામ લેવું. પિતાના આરોગ્યની કાળજી લેવી. કોઈ પરિણામ વગરની નિષ્ફળ યાત્રા થઈ શકે છે. જ્યોતિષ, અધ્યાત્મ, યોગ કે ગૂઢ અને રહસ્યમય વિદ્યાનો અભ્યાસ સફળતાપૂર્ણ થઈ શકે. વારસાગત ધનલાભ થવાની શક્યતા રહે. કન્યા રાશિને સૂર્ય 7મ સ્થાનમાંથી ભ્રમણ કરશે. વ્યક્તિત્વની તેજસ્વીતામાં વધારો થાય. વ્યવસાયને લીધે વિદેશ સાથે સંકળાવાનું બને. વ્યાવસાયિક છબી સુદૃઢ બને. જાહેર પ્રસિદ્ધિમાં વધારો થાય. પોતાના અને જીવનસાથીના સ્વભાવમાં ઉગ્રતા વધવાથી લગ્ન જીવનમાં મતભેદ થઈ શકે છે. થોડી સમજદારીથી કામ લેવું. કાર્યક્ષેત્રે વધુ મહેનત કરવી પડે. અપરિણિત જાતકોને પ્રતિષ્ઠિત પરિવારમાંથી આવતા કે સરકારી નોકરી ધરાવતા પાત્ર સાથે લગ્નની વાતચીત ચાલવાની સંભાવના બને. તુલા રાશિને સૂર્ય 6ઠ્ઠા સ્થાનમાંથી ભ્રમણ કરશે. આરોગ્ય સંબંધી સમસ્યાઓ પર ધ્યાન આપવું જોઈએ. આંખની સંભાળ રાખવી. મોટા ભાઈ બહેનોને કષ્ટ પડે અથવા તેમની સાથે મતભેદ થવાની સંભાવના રહે. ઋણ મુક્તિ થઈ શકે છે. નવી લોન લેવા માટે આ સમય ઉત્તમ રહે. સહેલાઈથી લોન મળી શકે છે. કોર્ટ કચેરીના કેસોમાં સફળતાની પ્રાપ્તિ થઈ શકે છે. શત્રુઓ અને હરીફો પર વિજય મેળવી શકાય. વિદેશ યાત્રા થઈ શકે છે. નાણાકીય ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી બને. વૃશ્ચિક રાશિને સૂર્ય 5મા સ્થાનમાંથી ભ્રમણ કરશે. આત્મવિશ્વાસ, ઉર્જા અને ઉત્સાહમાં વધારો થાય. કાર્યક્ષેત્રે બદલાવ આવી શકે છે. જૂની નોકરી છૂટે અને નવી નોકરી મળે. નોકરીમાં રહેલાને પ્રમોશન મળવાની સંભાવના રહે. માન સન્માનમાં વધારો થાય. નાણાકીય આવકમાં વૃદ્ધિ થઈ શકે છે. રોકાયેલા કે અટવાયેલા નાણાં પરત મળે. બાળકના ક્રોધ અને આક્રમક સ્વભાવને લીધે ચિંતા સતાવી શકે છે. સગર્ભા સ્ત્રીઓએ આરોગ્યની વિશેષ કાળજી લેવી. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સમય પ્રગતિજનક રહે. ધનુ રાશિને સૂર્ય 4ર્થ સ્થાનમાંથી ભ્રમણ કરશે. સ્થાવર સંપત્તિ કે વાહન વેચવાથી ધનલાભ થવાની શક્યતા રહે. નવા જમીન, મકાન કે વાહનની ખરીદી થઈ શકે છે. સ્થાવર સંપત્તિને લગતા વિવાદમાં પડવાથી દૂર રહેવું. સમાજમાં પરિવારનું માન સન્માન વધે. કાર્યક્ષેત્રે વિકાસની તક મળે. નોકરીમાં રહેલાને પ્રમોશન મળી શકે છે. કાર્યસ્થળે ક્રોધ પર કાબૂ રાખવો. માતા પિતાનું આરોગ્ય ચિંતા કરાવી શકે છે. મન ધર્મ તરફ ઢળેલું રહે. ઘરમાં પૂજા પાઠ કે અન્ય ધાર્મિક કાર્યો થઈ શકે છે. મકર રાશિને સૂર્ય 3જા સ્થાનમાંથી ભ્રમણ કરશે. નાના ભાઈ બહેનોને કષ્ટ
કે આરોગ્યની ચિંતા આવી શકે છે. તેમની સાથે મતભેદ ન થાય તેની પણ કાળજી રાખવી. નોકરી બદલવાનું વિચારતા હો તો આ સમય યોગ્ય છે. ઉપરી અધિકારીઓના સહયોગની પ્રાપ્તિ થઈ શકે છે. દ્રઢ નિશ્ચયી બની કાર્યો હાથ પર લેવાથી સરળતાથી પૂર્ણ કરી શકાય. સામાજિક માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. પોતાના અને પિતાના આરોગ્યની કાળજી લેવી. નાની મોટી લાભદાયી યાત્રાઓ થઈ શકે છે. કુંભ રાશિને સૂર્ય બીજા સ્થાનમાંથી ભ્રમણ કરશે. જીવનસાથીને લીધે ધન લાભ અને નાણાકીય બચત થવાની સંભાવના રહે. જો કે પોતાનું અને જીવનસાથીનું આરોગ્ય ચિંતા કરાવી શકે છે. આંખોની કાળજી રાખવી. આ સમય દરમિયાન વ્યાવસાયિક ભાગીદારી કરવાથી દૂર રહેવું. વાણી અને ક્રોધ પર નિયંત્રણ રાખવું. અકારણ વિવાદોમાં પડવાથી બચવું. કૌટુંબિક સુખ માટે સમય પ્રતિકૂળ રહે. પરિવારજનોને મન દુઃખ થઈ શકે છે કે કુટુંબનો વિયોગ સહેવો પડી શકે છે. મીન રાશિને સૂર્ય પ્રથમ સ્થાનમાંથી ભ્રમણ કરશે. ક્રોધ, ઉગ્રતા અને ઉષ્ણતામાં વધારો થઈ શકે છે. આરોગ્ય સંબંધી મુશ્કેલીઓથી સાવચેત રહેવું. મસ્તક પીડા કે તાવ જેવા રોગ સતાવી શકે. માનસિક સ્વાસ્થ્યને હાનિ પહોંચી શકે છે. ઋણથી મુક્તિ મળી શકે. અકારણ શત્રુતા કે હરીફો પેદા કરવાથી દૂર રહેવું. કોર્ટ કચેરીના કેસોમાં સફળતાની પ્રાપ્તિ થઈ શકે. જીવનસાથી સાથે તણાવ કે મતભેદ પેદા થઈ શકે છે. સરકારી નોકરી કે વ્યવસાયથી લાભ રહે. ધ્યેયની પ્રાપ્તિ માટે વધુ મહેનત કરવી પડી શકે છે. આ સાથે જ સૂર્યના મીન રાશિ ભ્રમણનો સમય આપ સૌ માટે સુખદાયી રહે તેવી શુભેચ્છાઓ. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.